વિદ્યાર્થી મિત્રો, લિબર્ટી સ્કૂલના ઓનલાઈન ક્લાસમાં આપનું હાર્દિક સ્વાગત છે। તો મિત્રો, આજે આપણે ધોરણ 11 માં નામામાં હવે આપણે પારિભાષિક શબ્દની વધારે સમજ મેળવીએ। કયા કયા શબ્દો વાપરી રહ્યા છે થોડાક જ છે આપણે હવે જે પારિભાષિક શબ્દ વિશે સમજ મેળવી રહ્યા છીએ। તો મિત્રો, ગયા લેક્ચરમાં આપણે ઘણા બધા પારિભાષિક શબ્દ વિશે માહિતી મેળવી હતી, જેવી રીતે નફો કે નુકસાન, ખોટ, લાભ, દેવી ઊંડી, લેણી ઊંડી, દેવું, લેણું, એ બધું જ આપણે ગયા લેક્ચરમાં જોઈ ચૂક્યા છીએ, શીખી ચૂક્યા છીએ। તો મિત્રો, આપણે આજે હવે જોવાના છીએ આગળનો આપણો નવો ટોપિક છે, પારિભાષિક શબ્દ છે સદ્ધર। મિત્રો, આપણે જોઈએ સદ્ધર એટલે શું? આવો પ્રશ્ન તમારા મનમાં થાય, સદ્ધર। હવે સદ્ધર એટલે શું? સદ્ધર તો મિત્રો ધ્યાન રાખજો, નામાની ભાષામાં સદ્ધર સિમ્પલ ભાષામાં કેવું હોય? સદ્ધર એટલે તમને નાણાં સમયસર ચૂકવતો હોય એને કહેવાય સદ્ધર। તમે જ્યારે પણ નાણાં માંગો છો તમને એ ચૂકવી દેતો હોય તો મિત્રો આપણે નામાની ભાષામાં એને સદ્ધર કહીશું, સિમ્પલ ભાષામાં। તો મિત્રો ધ્યાન રાખજો કે જે વ્યક્તિ પોતાની નાણાકીય જવાબદારી મતલબ જે દેવું છે એને જે નાણાં ચૂકવવાના છે એ પોતાની નાણાકીય જવાબદારી નિયમિતપણે ચૂકવતો હોય, જેને તેની જવાબદારી કરતા વધારે તે વ્યક્તિને હિસાબી પદ્ધતિની ભાષામાં સદ્ધર વ્યક્તિ કહેવાય છે। ધ્યાન રાખજો ખાસ, જે વ્યક્તિની નાણાકીય જવાબદારી સમયસર ચૂકવતો હોય, શું કરતો હોય? જે વ્યક્તિ નાણાકીય જવાબદારી સમયસર ચૂકવતો હોય તો એ વ્યક્તિને જવાબદારી કરતા એ વ્યક્તિને આપણે શું કરીશું? હિસાબી પદ્ધતિની ભાષામાં સદ્ધર વ્યક્તિ તરીકે ઓળખવામાં આવે છે। તો મિત્રો સમજી ચૂક્યા છો સદ્ધર વ્યક્તિ એટલે શું? મતલબ જે વ્યક્તિ એની નાણાકીય જવાબદારી સમયસર ચૂકવતો હોય તે વ્યક્તિને સદ્ધર વ્યક્તિ તરીકે ઓળખવામાં આવે છે। સિમ્પલ છે। હવે પછીનું છે મિત્રો નાદાર। હવે નાદાર એટલે શું? નાદાર તો મિત્રો યાદ રાખજો, આની વિરુદ્ધમાં છે એકદમ સદ્ધરની વિરુદ્ધમાં નાદાર આવે। સદ્ધરમાં આપણે શું શીખ્યા છીએ? સમયસર નાણાકીય જવાબદારી ચૂકવતો હોય, તો જ્યારે નાદારમાં શું હોય? એ સમયસર નાણાકીય જવાબદારી સમયસર ચૂકવતો ન હોય તેને આપણે સાદી ભાષામાં નાદાર કહીશું। જો સમજીએ આપણે મિત્રો, જે વ્યક્તિ પોતાની નાણાકીય જવાબદારી એટલે કે દેવું નિયમિતપણે ચૂકવતો ન હોય અથવા એની પાસે ચૂકવતો ન હોય અને સક્ષમ ન હોય, ધ્યાન રાખજો ખાસ, નિયમિતપણે એ જવાબદારી ચૂકવતો ન હોય અને સક્ષમ ન હોય, નિયમિતપણે જવાબદારી ચૂકવતો ન હોય તેમજ સક્ષમ ન હોય, નિયમિતપણે જવાબદારી ચૂકવતો ન હોય તેમજ સક્ષમ ન હોય એ વ્યક્તિને આપણે શું કહીશું અહીં? અને એક જ યાદ રાખજો ખાસ, મેં તમને શું કીધું એ પ્રમાણે કે જે વ્યક્તિ પોતાની નાણાકીય જવાબદારી એટલે કે દેવું ચૂકવતો ન હોય અને સક્ષમ ન હોય તેમજ જેની મિલકતોનું પ્રમાણ તેની જવાબદારી કરતા ઓછું હોય તે વ્યક્તિને હિસાબી પદ્ધતિમાં શું કહીશું? નાદાર વ્યક્તિ કહે છે। જેની મિલકતોનું પ્રમાણ જવાબદારી એટલે કે દેવા કરતા જેની મિલકતોનું પ્રમાણ જવાબદારી એટલે કે દેવા કરતા ઓછું હોય તેને હિસાબી પદ્ધતિમાં નાદાર તરીકે ઓળખવામાં આવે છે। જ્યાં સુધી અદાલત દ્વારા વ્યક્તિને નાદાર જાહેર કરવામાં ન આવે ત્યાં સુધી વ્યક્તિને નાદાર કહી શકાય નહીં। ધ્યાન રાખજો ખાસ, એ નાદાર વ્યક્તિ કોના દ્વારા જાહેર કરવામાં આવે છે? કોઈ પણ પાર્ટી કે કોઈ એક વ્યક્તિ દ્વારા નહીં, પરંતુ એ અદાલત દ્વારા નાદાર જાહેર કરવામાં આવે છે। જ્યાં સુધી એ વ્યક્તિને અદાલત દ્વારા નાદાર જાહેર કરવામાં ના આવે ત્યાં સુધી એ વ્યક્તિ નાદાર હોઈ શકે નહીં। મિત્રો ધ્યાન રાખજો ખાસ, નાદાર એટલે જેની મિલકતોનું પ્રમાણ એની જવાબદારી કરતા ઓછું હોય અને ચૂકવવા માટે સક્ષમ હોય એ વ્યક્તિને આપણે નાદાર કહીશું। અને નાદાર કોના દ્વારા જાહેર કરવામાં આવે છે? કોર્ટ દ્વારા। તો કોર્ટ દ્વારા જ નાદાર જાહેર કરવામાં આવે છે, ધ્યાન રાખજો, તેના પછી જે નાદાર કહી શકાય। તો મિત્રો આ છે નાદાર। હવે આપણે જઈએ આગળ ઉધાર અને જમા ઉપર। ઉધાર શું અને જમા શું? આ મહત્વનું છે, ઉધાર અને જમા।
ઉધાર અને જમા. તો મિત્રો ધ્યાન રાખજો, મેં તમને કીધું એ પ્રમાણે હિસાબી પદ્ધતિના પાયાના બે શબ્દો કહેવાય છે. આ ઉધાર અને જમા એ હિસાબી પદ્ધતિના પાયાના બે શબ્દો છે. પાયામાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ઉપયોગ થાય છે આનો. દ્વિનોંધીનામા પદ્ધતિમાં દરેકની બેવડી અસર આપવામાં આવે છે. ધ્યાન રાખજો ખાસ, દરેક ખાતાની બેવડી અસર આપવામાં આવે છે. એકની ઉધાર આપવામાં આવે છે તો એકની જમા આપવામાં આવે છે. ધ્યાન રાખજો ખાસ, આ દ્વિનોંધીનામા પદ્ધતિમાં દરેકની બે અસર આપવામાં આવે છે. એક ઉધાર આપવામાં આવે છે અને બીજી જમા આપવામાં આવે છે. ઉધાર અને જમા. તો મિત્રો ધ્યાન રાખજો, ઉધાર અને જમાની સાચી અને ખરી સમજૂતી હિસાબી પદ્ધતિની ખરી સમજૂતી છે. સાચી અને ખરી સમજૂતી. જો ઉધાર અને જમા તમે સાચી રીતે આપ્યો હશે તો હિસાબી પદ્ધતિ પણ એ સાચી અને ખરી રીતે જ ઉપયોગી નીવડશે. એની હિસાબી પદ્ધતિ કેવી હશે? સાચી અને ખરી જ હશે. તો ઉધાર અને જમા અસર હંમેશા સાચી અને ખરી જ આપવી જોઈએ. બરાબર છે મિત્રો? દાખલા તરીકે હિસાબી પદ્ધતિમાં બે બાજુઓનો ઉપયોગ કરવામાં આવે છે. મિત્રો હિસાબી પદ્ધતિમાં બે બાજુઓનો ઉપયોગ કરવામાં આવે છે. મિત્રો ધ્યાન રાખજો, મિત્રો ડાબી બાજુ જે કહેવામાં આવે છે, ડાબી બાજુને હિસાબી પદ્ધતિમાં ઉધાર બાજુ તરીકે ઓળખવામાં આવે છે. ધ્યાન રાખજો ખાસ, ડાબી બાજુને હિસાબી પદ્ધતિમાં ઉધાર બાજુ કહે છે. હિસાબી પદ્ધતિમાં ડાબી બાજુને ઉધાર બાજુ તરીકે ઓળખવામાં આવે છે અને જમણી બાજુને જમા બાજુ તરીકે ઓળખવામાં આવે છે. ધ્યાન રાખજો ખાસ, આપણે ખાતા બનાવીશું એમાં તમને ખબર પડી જશે ડાબી બાજુ કઈ છે અને જમા બાજુ કઈ છે, જમણી બાજુ કઈ છે. તો ડાબી બાજુ આ બાજુ આવે અને જમણી બાજુ આ બાજુ આવે. આવી રીતે આ ડાબી બાજુ કહેવાય, આ જમણી બાજુ કહેવાય. તો મિત્રો આ ઉધાર બાજુ અને આ જમા બાજુ. ખબર પડી મિત્રો? તો હિસાબોમાં કોઈ ખાતું ઉધારવું એટલે કે ખાતાની ઉધાર બાજુએ એટલે કે ડાબી બાજુએ હિસાબી નોંધ લખવામાં આવે છે. દાખલા તરીકે કોઈ ખાતું છે અને એના ખાતે ઉધાર થયું છે, કોઈ ખાતું ઉધારવાનું હોય તો એ ખાતાની ઉધાર બાજુ લખવામાં આવે. એટલે કે કઈ બાજુ લખવામાં આવે? ડાબી બાજુ લખવામાં આવે. એટલે કે આ બાજુ લખવામાં આવે. ડાબી બાજુ એટલે કે આ બાજુ. હવે મિત્રો કોઈ ખાતું જમા કરવું હોય તો મિત્રો હિસાબી પદ્ધતિમાં કોઈ ખાતું જમા કરવું હોય તો આ બાજુ લખવામાં આવે. એટલે કે જમણી બાજુ લખવામાં આવે. દાખલા તરીકે આ જમણી બાજુ છે અને આ ડાબી બાજુ છે. તો જમા કરવું હોય તો જમા બાજુ અને ઉધાર કરવું હોય તો ઉધાર બાજુ. બરાબર છે મિત્રો? તો કોઈ ખાતું ઉધાર કરવું હોય તો ઉધાર બાજુ એટલે કે ડાબી બાજુ લખવાનું અને કોઈ ખાતું જમા કરવું હોય તો એ જમણી બાજુ લખવાનું. આમ ઉધાર અને જમા અંગેના નિયમોની આપણે જે ચર્ચા કરવામાં છે, ઉધાર અને જમાના, ઉધાર કઈ રીતે કરવું, ઉધાર ક્યારે કરવું, જમા ક્યારે કરવું, આના નિયમો આપણે બીજા પ્રકરણમાં જોવાના જ છીએ. ખાલી ઉધાર અને જમા યાદ રાખજો. ડાબી બાજુને ઉધાર બાજુ કહેવામાં આવે છે, જમણી બાજુને જમા બાજુ કહેવામાં આવે છે. હવે મિત્રો આપણે આગળ જઈએ. આગળ છે ખાતું. હવે ખાતું એટલે શું? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ખાતું એટલે શું? તો ખાતું સમજતા પહેલા તમે ક્યાંક તમારી જે ધંધો કરતા હોય, તમે ક્યારેક ધંધો કરતા હોય અને સાથે તમે પપ્પાનો બિઝનેસ હોય અથવા ભાઈનો બિઝનેસ હોય તો એ તમે ધંધે બેઠા હોય અને તમે એના હિસાબી ચોપડાની નોંધ ચેક કર્યા હોય તો ખાતું અંદર લખેલું હશે. આ ખાતે, પેલા ખાતે, પગાર ખાતું હોય, વેચાણ ખાતું હોય, ખરીદ ખાતું હોય, ઘણા બધા ખાતા તમે આ જો પપ્પાના બિઝનેસ જોયા હોય અને તે ચોપડા ચેક કર્યા હોય તો તમને આ ખાતા વિશે ખબર થોડી ઘણી પડી હશે. તો હવે થોડી ઘણી સમજને આપણે વધારે સમજીએ. તો મિત્રો ખાતું એટલે શું? ખાતાને આપણે અકાઉન્ટ કહીશું. અકાઉન્ટ. તો મિત્રો ધંધાની કે અમુક વસ્તુઓ હોય, ધંધાની અમુક વસ્તુઓ કે વ્યક્તિઓ અંગેના વ્યવહારો વારંવાર થતા હોય છે. ધ્યાન રાખજો ખાસ. એ વ્યક્તિ ગ્રાહક વારંવાર ખરીદ અને વેચાણ કરતું હોય, અમુક વસ્તુનું વેચાણ વધારે થતું હોય તો આવા વ્યવહારો શું થતા હોય? વારંવાર થતા હોય. તો મિત્રો ધંધાની અમુક વસ્તુઓ કે વ્યક્તિઓ અંગેના વ્યવહારો શું થાય? વારંવાર થતા હોય છે. આ વ્યવહારો કેવા હોઈ શકે? અસર ધરાવતા ઉધાર બાજુના હોઈ શકે અને જમા અસર ધરાવતા જમા બાજુના હોઈ શકે. મિત્રો યાદ રાખજો, આ અસર જો ઉધાર ધરાવતી હોય તો ઉધાર બાજુ હોય અને એ અસર જમા અસર હોય તો એ જમા બાજુ હોઈ શકે. દાખલા તરીકે કોઈ એ રીતે આપણે આગળ સમજીશું. હવે યાદ રાખો, જે તે વસ્તુ કે વ્યક્તિને લગતા વ્યવહારો હિસાબી ચોપડામાં એક જ સ્થાને નોંધાય અને વ્યવહારનો સારાંશ જાણી શકાય તેને ખાતું કહેવામાં આવે છે. ધ્યાન રાખજો ખાસ. શું કરવામાં આવે છે કે જે વ્યવહારો છે, જે તે વસ્તુ કે વ્યક્તિને લગતા વ્યવહારો હિસાબી ચોપડામાં જે તે
વસ્તુ કે વ્યક્તિના વ્યવહારો, જે તે વસ્તુ કે વ્યક્તિના વ્યવહારો હિસાબી ચોપડામાં એક જ સ્થાને નોંધાય. ધ્યાન રાખજો ખાસ. જે તે વસ્તુ કે વ્યક્તિના વ્યવહારો હિસાબી ચોપડામાં એક જ સ્થાને નોંધાય. મિત્રો યાદ રાખજો, જે વસ્તુ હોય કે વ્યક્તિ હોય, એક બંને વ્યક્તિના વ્યવહારો હોય એ હિસાબી ચોપડામાં એક જ સ્થાને નોંધાય. મતલબ એનું ખાતું તમે બનાવી દીધું હોય તો બધી અસર જે પણ વ્યવહારો થાય એ તમે ત્યાં એક ખાતામાં લખી શકો છો. પછી શું કહે છે મિત્રો? વ્યવહારોનો સારાંશ જાણી શકાય. મતલબ તમારે એને એ વ્યવહારનો સારાંશ એટલે કેટલું ખાતું બાકી છે, કેટલા જમા છે, કેટલા ઉધાર છે, તમે આ ખાતા પરથી જાણી શકો છો. વ્યવહારનો સારાંશ જાણી શકાય છે. ખાતા ઉપર તમને વ્યવહારનો સારાંશ જાણી શકાય. તેને શું કહીશું આપણે? ખાતું કહે છે. તેને ખાતું કહે છે. મતલબ હિસાબી ચોપડામાં આ વ્યક્તિ કે વસ્તુનું એક જ સ્થાને નોંધાય અને એનું સારાંશ જાણી શકાય. તેને આપણે સાદી ભાષામાં શું કહીશું? ખાતું કહીશું. દાખલા તરીકે યાદ રાખજો, ધ્યાન રાખજો. દાખલા તરીકે અહીં ઉદાહરણ તમને આપ્યું છે ચોપડીમાં કે પુષ્પાબેન ધંધાના ગ્રાહક છે. પુષ્પાબેન શું છે? ધંધાના ગ્રાહક છે. હવે આને આપણે ઉદાહરણ દ્વારા સમજીએ. પુષ્પાબેન એ ધંધાના ગ્રાહક છે. તેમને ઉધાર વેચાણ કરવામાં આવે છે. શું કરવામાં આવે છે? ઉધાર વેચાણ. મિત્રો યાદ રાખજો, પુષ્પાબેન એ ધંધાના ગ્રાહક છે અને તેમને ઉધાર વેચાણ કરવામાં આવે છે. હવે ધારો કે વર્ષમાં 20 વખત ઉધાર વેચાણ કરવામાં આવ્યું હોય અને તેમના દ્વારા હિસાબી પતાવટ પણ 20 વખત કરવામાં આવે. મિત્રો ધ્યાન રાખજો, 20 વખત એમને ઉધાર વેચાણ કર્યું. કેટલી વાર? આખા વર્ષમાં 20 વખત ઉધાર વેચાણ કર્યું હોય અને 20 વખત એમને હિસાબી પતાવટ કર્યું. હિસાબી પતાવટ એટલે તમને નાણાં આપી દીધા હોય, જે પણ બાકી રહ્યા હોય એ નાણાં આપી દીધા હોય. તો ટોટલ કેટલા વ્યવહારો થયા? તો ટોટલ 40 વ્યવહારો થાય કે ના થાય? 20 વ્યવહારો આના અને 20 વ્યવહારો આના. ટોટલ કેટલા વ્યવહારો થશે? 40 વ્યવહારો થશે. તો આ 40 વ્યવહારોને એક જ સ્થાને નોંધવાના હોય અને 40 વ્યવહારો એક જ ખાતા ઉપર તમે જાણી શકો તો એને શું કહેવાય? ખાતું કહેવામાં આવે છે. તો મિત્રો આ બધા વ્યવહારો હિસાબી ચોપડામાં એક જ સ્થાને નોંધવામાં આવ્યા હશે અને તેની જાણકારી પણ મેળવી શકાય કે કેટલી વખત એને વેચાણ કર્યું છે ઉધાર? 20 વખત કર્યું છે અને 20 વખત એની હિસાબી પતાવટ કરી છે, જે તમે એક જ જગ્યાએથી જાણી શકો છો. ખબર પડે છે ને? તો મિત્રો તમે એક જ જગ્યાએથી જાણી શકો છો. જ્યાં આ વ્યવહારો નોંધાય છે તેને પુષ્પાબેનનું ખાતું કહેવામાં છે. મતલબ જ્યાં આ વ્યવહારોની નોંધ થઈ હશે, જ્યાં 20 વખત ઉધાર વેચાણની નોંધ થઈ હોય, 20 વખત હિસાબી પતાવટની નોંધ થઈ હોય, જ્યાં આ વ્યવહારોની નોંધ થઈ હોય એ પુષ્પાબેનનું ખાતું ત્યાં આપેલું હશે. તેને આપણે શું કહીશું? પુષ્પાબેનનું ખાતું કહે છે. તો મિત્રો પુષ્પાબેન એ વ્યક્તિ છે. ધંધાના ગ્રાહક તો છે જ, પણ પુષ્પાબેન પહેલા વ્યક્તિ છે, તેથી તે વ્યક્તિનું ખાતું કહેવામાં આવે છે. ખાતાના પણ ઘણા બધા પ્રકારો છે જે આપણે સમજવાના છીએ, જાણવાના છીએ પ્રકરણ 2 માં. તો મિત્રો પુષ્પાબેન એ વ્યક્તિ છે, તેથી એને વ્યક્તિ ખાતા તરીકે ઓળખવામાં આવે છે. વ્યક્તિના ખાતાની જેમ માલનું ખાતું પણ હોય, મિલકતનું ખાતું હોય, ઉપજનું ખાતું હોય, ખર્ચનું ખાતું હોય, વગેરે જેવા ખાતા તૈયાર કરવામાં આવે છે. આપણે પ્રકરણ 2 માં જોવાના છીએ. માલના ખાતા, મિલકતના ખાતા, વ્યક્તિના ખાતા, ઉપજના ખાતા, ખર્ચના ખાતા, વેચાણને લગતા ખાતા, બધા જ આ ખાતા આપણે શીખવાના છીએ. જો કે વર્ષ દરમિયાન એક જ વ્યવહાર થયો હોય તો પણ હિસાબી પદ્ધતિના નિયમ પ્રમાણે જે તે ખાતું બનાવવું જ પડે. દાખલા તરીકે એને વર્ષ દરમિયાન એક જ વ્યવહાર કર્યો હોય તો એક જ વ્યવહાર માટે એને ખાતું બનાવવું જ પડે કાયદેસર. બરાબર છે મિત્રો? તો એક જ વ્યવહાર માટે પણ આખા વર્ષ દરમિયાન જો હિસાબી નોંધ થઈ હોય એક જ વાર તો એ ખાતું ખોલીને બનાવવું પડે છે. આમ આ પારિભાષિક શબ્દો યાદ રાખજો, ધ્યાન રાખજો. હવે ખાતું આપણું પારિભાષિક શબ્દ છેલ્લો હતો. આ બધા જ પારિભાષિક શબ્દો તમે સારી રીતે સમજ્યા હશો. તો મિત્રો ધ્યાન રાખજો, આ પારિભાષિક શબ્દો અભ્યાસના વિષયને સમજવા સરળતા ઊભી કરે છે. જો તમે નામું સમજવા માંગતા હોય તો મિત્રો આ પારિભાષિક શબ્દો તમને આવડવા જ જોઈએ, તો તમને એ સમજવામાં સરળ રહેશે. પારિભાષિક શબ્દો જે તે બાબત અંગે અર્થ સ્પષ્ટ કરે છે, જેથી કોઈ પણ વિવાદનો અવકાશ રહેતો નથી. એ બધા શું કરે છે? એનો અર્થ સ્પષ્ટ કરે છે. બરાબર છે મિત્રો? દરેક શિક્ષણ શાખામાં પારિભાષિક શબ્દોનું આગવું સ્થાન એટલે કે મહત્વ હોય છે. જે તે ક્ષેત્ર હોય એ જે તે ક્ષેત્રમાં દરેક ક્ષેત્રમાં પારિભાષિક શબ્દોનું આગવું સ્થાન હોય છે, એટલે એને વધારે મહત્વ આપવામાં આવે છે.
હિસાબી પદ્ધતિનો અર્થ, લક્ષણો અને તેને સંબંધિત અન્ય બાબતોની જાણકારી મેળવ્યા બાદ હિસાબો લખવાની પદ્ધતિઓ વિશે આપણે જાણકારી મેળવવાની છે. તો મિત્રો, હિસાબી પદ્ધતિ વિશેની જાણકારી એ આપણે હવે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. ધન્યવાદ.